જય હિન્દ ફ્રેન્ડ્સ. તો આપણે લાસ્ટ લેક્ચરમાં જોયેલું કે ભાઈ કર્મચારી મૂલ્યાંકન એટલે શું, એની પ્રસ્તાવિકના જે પ્રાસ્તાવિક હતું ઇન્ટ્રોડક્શન હતું, એના વિશે આપણે માહિતી લીધી થોડીક. તો આજે આપણે એની વ્યાખ્યા જોઈ લઈએ અને કર્મચારી મૂલ્યાંકન સંબંધિત જે કેટલાક મહત્વના મુદ્દાઓ છે એની પણ જાણકારી આપણે મેળવી લઈએ. તો જો કર્મચારી મૂલ્યાંકન માટે આપણે કઈ બાબતો ધ્યાનમાં રાખવાની છે ધ્યાન આપજો. તો એક ધંધાકીય ક્ષેત્રના એક નિષ્ણાત વ્યક્તિ છે જ્યોર્જ ટેરી કરીને, જેમનું નામ છે. તો જ્યોર્જ ટેરી એક વ્યાખ્યા આપી છે કે કર્મચારી મૂલ્યાંકન એટલે શું, એમનો અર્થ શું થાય છે. તો જો કામગીરી મૂલ્યાંકન એ કાર્ય જરૂરિયાતોના સંદર્ભમાં, કોના સંદર્ભમાં, કાર્ય જરૂરિયાત. હવે કંપનીમાં કે પેઢીમાં વિવિધ પ્રકારના કાર્યો કરવામાં આવતા હોય છે. તાલીમનું કાર્ય હોય છે, વેચાણ વિભાગનું પોતાનું કાર્ય હોય છે, પછી ખરીદી વિભાગનું કાર્ય હોય છે, અથવા તો પછી નીચલી કક્ષાના અધિકારીઓને અમુક પ્રકારની એપ્રેન્ટિસની તાલીમ આપવાની હોય છે. તો આવી ઘણી બધી જે પદ્ધતિઓ છે અથવા જે કાર્ય જરૂરિયાતો છે એના સંદર્ભમાં કર્મચારીઓ કે અધિકારીઓની કાર્ય પરની કામગીરીનું વૈધિક સ્વરૂપે, કયા સ્વરૂપે, વૈધિક સ્વરૂપે, જે ઓફિશિયલી જે કાયદા નીતિ નિયમો મુજબ જે વૈધિક સ્વરૂપે છે અને વખત વખત કરવામાં આવતું મૂલ્યાંકન છે. તો કામગીરી મૂલ્યાંકન કેવું છે, ઓફિશિયલ છે, ઔપચારિક છે, એ કોઈ આડેધડ કરવામાં આવતું કામ નથી. એને કોઈ એક નીતિ, ચોક્કસ નીતિ નિયમ અનુસાર એને ફોલો કરવામાં આવે છે અને એ રીતે કર્મચારીઓ છે મૂલ્યાંકન કરવામાં આવે છે. તો જુઓ, કાર્યને સફળતાપૂર્વક પૂર્ણ કરવા માટે કર્મચારીમાં કે અધિકારીમાં રહેલા કાર્યને જો સફળતાપૂર્ણ પાર પાડવું હોય, કંપનીએ પોતાનું લક્ષ્ય સમય નિર્ધારિત કરેલા લક્ષ્યોને સિદ્ધ કરવા હોય, તો એના માટે કર્મચારી કે અધિકારીઓમાં શું હોવું જરૂરી છે, કેટલા ગુણો, લાયકાતો, એમની કેટલીક ક્વોલિટીઝ હોય છે, લાયકાત હોય છે, ઓકે, એમની જે સ્કિલ ક્વોલિફિકેશન્સ હોય છે તે, અભિરુચિ, એમની જે લાઇક્સ છે તે, એમને કઈ વસ્તુઓ પસંદ છે તે, બીજી વલણો, વલણ એટલે શું, એમની મેન્ટાલિટી, એ લોકો એમના વિચારો કેવા છે, એ લોકો પ્રગતિશીલ છે, નવા પરિવર્તનો એ લોકો સ્વીકારવા માટે કેટલા તૈયાર છે કે નહીં, તે આવા જે એમના માનસિક વલણો છે તે વગેરે માપદંડ વગેરેને વલણોને વગેરે માપદંડ કે કામગીરીના ધોરણો તરીકે સ્વીકારે છે. અને આ બધા જે અભિરુચિ છે, વલણો છે, આ બધાનું શું છે, એક માપદંડ તરીકે, એક પ્રકારનું ધોરણ, સ્ટાન્ડર્ડ તરીકે, જેનો દ્વારા આપણે માપી શકાય છે કર્મચારીનું મૂલ્યાંકન કેવી રીતના કરવું એમ. તો ધોરણ તરીકે શું કરવામાં આવે છે, તેઓના કાર્યનું વખત વખત અને વૈધિક સ્વરૂપે મૂલ્યાંકન કરવામાં આવે છે. તો એમની પસંદગી, નાપસંદગી, એમના માનસિક વલણો, નવા ટેકનોલોજીમાં આવતા પરિવર્તનોને સ્વીકારવાની એમની તત્પરતા, એ લોકો નવી ટેકનોલોજીને કેટલી જલ્દી સમજવા અને સ્વીકારવા માટે માંગે છે કે નહીં. કંપનીમાં ઘણા બધા કર્મચારીઓ એવા હોય છે કે જે શું કરે છે કે જે નવી ટેકનોલોજીને સ્વીકારવાથી ના પાડી દે છે. એ લોકો એવું લાગે છે કે નવી ટેકનોલોજીને કારણે જો એમનામાં એ કુશળતા જલ્દીથી એ લોકો વિકસિત નહીં કરી શકશે તો કદાચ કર્મચારી કંપની એમને કંપનીમાંથી બહાર પણ કાઢી નાખશે. તો એવો ડરના કારણે લોકો શું કરે છે, નવા પરિવર્તનને ઝડપથી સ્વીકારતા નથી. તો કામગીરી મૂલ્યાંકનથી આ બધી બાબતો આપણે જાણી શકીએ છીએ. નેક્સ્ટ, તે કર્મચારીના દરેક પાસાને આવરી લેતું કામ છે. કયા પાસાને, દરેક પાસાને. હવે પાસું એટલે શું, કે ભાઈ વિવિધ પ્રકારની બાબતો, કર્મચારીઓની શારીરિક બાબતો, માનસિક બાબતો, પ્લસ જે તમને મેં કીધું કે ભાઈ કર્મચારીઓ નવી ટેકનોલોજીને કેટલા ઝડપથી સ્વીકારવા માટે તૈયાર છે, એ લોકો ઓવરટાઈમ કરવા માટે રેડી છે કે નહીં, મુશ્કેલીના સમયમાં કંપનીને જો નુકસાન થાય તો એ નુકસાનને પૂર્તિ કરવા માટે એ લોકો આવનારા વર્ષોમાં કંપનીને સહાયરૂપ થવા માટે તૈયાર છે કે નહીં, આ બધી બાબતો શું બતાવે છે, કર્મચારીઓના દરેક પાસાને શું કહે છે, આવરી લેતું સર્વગ્રાહી મૂલ્યાંકન છે. એને શું કહે છે, ઇન્ક્લુઝિવ એપ્રેઝલ. તો કર્મચારી મૂલ્યાંકનમાં માત્ર એટલું નથી જોવામાં આવતું કે ભાઈ કર્મચારી કંપનીમાં આવે છે, 8 કલાક 10 કલાક કામ કરે છે, કંપનીનું ઉત્પાદન કરે છે, એવું નહીં. કંપનીના ઉત્પાદનની સાથે ઉત્પાદકતામાં પણ વધારો થવો જોઈએ. બીજી વસ્તુ, કર્મચારીમાં સમયની સાથે સાથે નવા વિચારો, નવા પ્રવર્તનો, ઇનોવેશન્સ કરવાના જે આઈડિયાઝ કેટલાક એમનામાં આવતા હોવા જોઈએ, જેથી કરીને નવા પ્રોજેક્ટ એ લોકો શું કરે, એમના કંપનીના જે હેડ છે, ઉપરી અધિકારી છે, બોસ છે, એમની સમક્ષ એ લોકો રજૂ કરી શકે, જેથી કરીને બજારમાં શું કરી શકાય, એ લોકોના નવા મોડલથી હરીફાઈના યુગમાં એ લોકો શું કરી શકે છે, કંપની ટકી શકે છે અને પોતાના જે લક્ષ્યો છે ઝડપથી સિદ્ધ કરીને નવા પ્રકારના જે ધ્યેયો છે એ ફરીથી
સિદ્ધ નિર્ધારિત કરીને એ લોકો નવા ઉદ્દેશોને પાર પાડી શકે છે. બીજું, અધિકારીઓ પોતાની કાર્યફરજો જાણે છે કે નહીં? હવે જે અધિકારીઓ છે, જે મેનેજરો છે, એ લોકો પોતાની ફરજો જાણે છે કે નહીં? એમનું કાર્ય શું છે એમને પહેલાં તો ખબર હોવું જોઈએ કે એમનું કાર્ય કયું છે, તેને નિભાવે છે કે નહીં. હવે એમને ખબર હોય કે એમનું કાર્ય પોતાના તાબેદારો પાસેથી સમયસર રિપોર્ટ મંગાવવાનું છે, એમનામાં રહેલી ખામીઓને કેવી રીતના સુધારા અને પગલાં લેવા, એમના વિશેની માર્ગદર્શન પૂરું પાડવાનું, આવું કામ એમણે કરવાનું છે, તો આ એ જવાબદારી લોકો નિભાવે છે કે નહીં તે. બીજું, તેમની કામગીરી સંતોષકારક છે કે નહીં? સંતોષકારક એટલે શું કે ભાઈ, અધિકારીઓ દ્વારા જે પણ કે પોતાના હાથ નીચેના કામદારો પાસેથી જે કામ લેવામાં આવે છે અથવા જે રિપોર્ટ મંગાવવામાં આવે છે સમયસર, તો એ જે કામગીરી છે આવા કર્મચારીઓ કે કામદારોની સંતોષકારક છે કે નહીં તે જાણવા માટે. અને કર્મચારીઓ વચ્ચે તાર્કિક ભેદરેખા, તાર્કિક ભેદરેખા એટલે શું, લોજિકલ ડિફરન્સિએશન. ઘણીવાર માની લો કંપનીમાં કેટલાક કર્મચારીઓ એવા હોય છે, માની લો કે બે કર્મચારી છે, એ અને બી. એ કર્મચારી મહેનતો છે અને બી કર્મચારી આળસુ છે. તો ઘણીવાર શું થાય છે કે ભાઈ, મહેનતો કર્મચારીના કારણે કંપનીનો વૃદ્ધિ એકદમ ઝડપથી થતી હોય છે, જ્યારે આળસુ કર્મચારીઓ શું કરે છે, નવા પરિવર્તનો સ્વીકારવાથી દૂર ભાગે છે, સહકારપૂર્વક એ કામ કરતો નથી, અને એના કારણે શું થાય છે, કંપની ઝડપથી આગળ વધી નથી શકતી, કંપનીનો વૃદ્ધિ અને વિકાસ નથી થતો. તો આવા કર્મચારીઓ વચ્ચે શું છે, તાર્કિક ભેદરેખા દોરવાનું કામ કોણ કરે છે, કર્મચારી મૂલ્યાંકન. અને એના આધાર પર સંચાલકો કે મેનેજરો છે, કંપનીના જે માલિકો છે, નક્કી કરી શકે છે કે ભાઈ આગામી વર્ષોમાં, ઇન ફ્યુચર, કે કયા કર્મચારીને આપણે પ્રમોશન આપવું ઊંચા હોદ્દા ઉપર, કે જેથી કરીને એ કંપનીના ભવિષ્યના વિકાસ માટે અને હરીફાના યુગમાં ધંધાને ટકાવી શકે એટલી ક્ષમતા એનામાં હોઈ શકે. નેક્સ્ટ, જો અહીંયા લખેલું છે, બઢતી આપી શકાય કે નહીં? વેતનમાં વધારો શક્ય છે કે નહીં? હવે કયા કર્મચારીના વેતનમાં વધારો કરવો જોઈએ, કયા કર્મચારીના વેતનમાં વધારા કરવાની આવશ્યકતા ખરેખર છે કે નહીં, એ બધી બાબતો જાણવા માટે વગેરે પ્રશ્નોના જવાબો મળી રહે છે. અને આ બધા જ પ્રશ્નો જે છે એમના જે જવાબો છે તમને શેના પરથી મળશે, કર્મચારીનું મૂલ્યાંકન કે અધિકારીઓનું મૂલ્યાંકન કરવાથી. જો તમે મૂલ્યાંકન જ નહીં કરશો તો તમને ખબર કેવી રીતના પડશે કે તમારી કંપનીમાં કઈ વ્યક્તિમાં કઈ ખામીઓ છે અને કઈ જગા પર તમારે સુધારવાના પગલાં લેવાના છે. ઓકે, તો મૂલ્યાંકન અતિ આવશ્યક છે, ફક્ત કોર્પોરેટ ક્ષેત્રમાં જ નહીં, દરેક પ્રકારના ફિલ્ડમાં તમે પોતાનું પણ સ્વમૂલ્યાંકન કરો છો, આ તો તમારે કરવું પણ જોઈએ તમારા જીવનનું સ્વમૂલ્યાંકન. કે ભાઈ, તમે માની લો કે ગયા વર્ષે તમે કોઈ કંપનીમાં જોબ કરતા હતા અને તમારી કંપનીમાં એકાઉન્ટન્ટ તરીકે તમારી સેલરી 15,000 રૂપિયા હતી, તો તમારું વર્ક એટલું એફિશિયન્ટ હતું, તો એટલું પ્રોગ્રેસિવ હોવું જોઈએ કે તમારો મેનેજર ખુશ થઈને તમારું પ્રમોશન કરે અથવા તો તમારી સેલરીમાં થોડો ઘણો આંશિક વધારો કરી શકે. ઓકે, બીજું, અધિકારીઓ પદ્ધતિસરનું મૂલ્યાંકન કર્યા વિના મહત્વની નીતિઓનું સફળતાપૂર્વક અમલીકરણ કરી શકે નહીં. હવે અધિકારીઓ જે છે આ કર્મચારીઓના મૂલ્યાંકન કરવા માટે એ લોકો પદ્ધતિસરની એમના પાસે શું છે, મૂલ્યાંકન કર્યા વિના નીતિઓનું સફળતાપૂર્વક અમલીકરણ કરી શકે નહીં. હવે કંપનીએ નક્કી કરેલું કે ભાઈ 500 કરોડ રૂપિયાનો ટર્નઓવર આપણે કરવો છે, એના માટે કેટલીક નીતિ નિયમો બનાવેલા છે, વેચાણ વિભાગની, ખરીદ વિભાગની, સ્ટોર્સ વિભાગની. પણ આ દરેક વિભાગોમાં જે કામ કરતા કર્મચારીઓ છે એ લોકો જે વ્યવસ્થિત રીતે કામ ના કરતા હોય અને એમના પર નિયંત્રણ કે અંકુશ રાખનારા જે સંચાલકો છે, ઉપરી અધિકારીઓ છે, એ લોકો જો બરાબર અથવા તો વ્યવસ્થિત તંત્રમાં બરાબર એ લોકો એમના પાસેથી એમની કામગીરીનું વ્યવસ્થિત મૂલ્યાંકન ના કરતા હોય તો સિમ્પલ છે કે ભાઈ આ જે નીતિ નિયમો છે કંપનીના જે લક્ષ્યો છે એ સફળ થઈ શકવાના નથી. બીજી વસ્તુ, કામગીરી મૂલ્યાંકન હંમેશા ઉપરી અધિકારીઓનું કાર્ય છે. કામગીરીનું જે મૂલ્યાંકન છે એ નીચલી કક્ષાના કર્મચારીઓનું જે મૂલ્યાંકન છે તે હંમેશા ઉપરી અધિકારી દ્વારા થતું હોય છે. ઠીક છે, આ એક વસ્તુ યાદ રાખજો. બીજી વસ્તુ, આ મૂલ્યાંકનની પ્રક્રિયા કેવી છે, સતત છે, કન્ટિન્યુઅસ પ્રક્રિયા છે. કેવી છે આ, કન્ટિન્યુઅસ, સતત છે. એવું નહીં કે એકવાર કર્મચારીનું મૂલ્યાંકન થઈ ગયા પછી એને બંધ કરી દેવામાં આવે, નહીં. કર્મચારી મૂલ્યાંકનની જે પ્રક્રિયા છે, કર્મચારી જ્યારે ધંધામાં પ્રવેશે છે, પછી હાલમાં કાર્યરત કર્મચારી હોય અથવા નવા કર્મચારીને ભરતી કરવામાં આવતી હોય, તો જ્યારથી કર્મચારી કંપનીમાં પ્રવેશ કરે ત્યારથી લઈને એનો અંત કંપનીમાં થાય નહીં, જ્યાં સુધી એ કંપની છોડીને જાય નહીં ત્યાં સુધી એ કર્મચારીનું મૂલ્યાંકન સતત થતું રહે છે. નેક્સ્ટ,
કર્મચારીઓનું મૂલ્યાંકન એ થઈ ગયું. ઓકે, સત્ય પ્રક્રિયા છે. જ્યાં કાર્યનું સ્વરૂપ, કાર્યનું સ્વરૂપ એટલે શું કે માની લો કે ઉત્પાદન પ્રક્રિયા બદલાય, પહેલાં શ્રમ પુરવઠા દ્વારા વધારે કામ થતું હતું, મેન્યુઅલી વર્ક, પણ હવે ટેકનોલોજીના મદદથી કામ થવા લાગ્યું છે, તો સ્વાભાવિક છે કે ઓછા માણસોની ઓછા મજૂરોની જરૂર પડે, તો આવા કાર્યનું સ્વરૂપ બદલાતું હોય. બીજી વસ્તુ, વ્યક્તિઓના વિચારો અને વલણો સતત બદલાતા હોય. તમને મેં અગાઉ કીધું તે રીતના કે ઘણા બધા કર્મચારીઓ કંપનીમાં એવું હોય છે કે જે લોકો નવા પરિવર્તનો સ્વીકાર માટે તૈયાર નથી હોતા, એ લોકોની મેન્ટાલિટી નેગેટિવિટી જેવી હોય છે, નકારાત્મક જેવી હોય છે, અને એ લોકો નવા પરિવર્તનો સ્વીકારતા પણ નથી અને બીજા લોકોને પ્રોત્સાહિત પણ નથી કરતા. તો આવા વ્યક્તિઓના જે વિચારો અને વલણો સતત બદલાતા હોય ત્યાં મૂલ્યાંકનની પ્રક્રિયા પણ સતત ચાલવી જોઈએ, તો જ તે અર્થપૂર્ણ સાબિત થશે. અને મૂલ્યાંકનની પ્રક્રિયા ક્યારે સફળ સાબિત થશે? જ્યારે આવા બદલાતી પરિસ્થિતિ અને સંજોગ મુજબ અને કર્મચારીઓ આપના જે વલણો છે, એમની જે વિચારધારા છે, એ જો નવા પરિવર્તનો સ્વીકારવા માટે તૈયાર હોય, તો તમારા એ કંપનીના ઉદ્દેશોને સફળ કરવા માટે મદદરૂપ નીવડશે, અને તો જે તમારા કર્મચારી મૂલ્યાંકનની જે પ્રક્રિયા છે, ત્યારે જ એની વસ્તુ સફળ થશે. તો આજ પૂરતું આટલું રાખીએ આપણે. આની ઘણી બધી પદ્ધતિઓ છે કર્મચારી મૂલ્યાંકનની, જેની ચર્ચા આપણે આગળના લેક્ચરમાં કરીશું. ઓકે, ઠીક છે. સો તમે આ બધી વસ્તુઓને ફરીથી રિવિઝન કરો. તમને કોઈ પણ પ્રકારના ડાઉટ હશે તો આગળ કીધું છે તે રીતના તમે કમેન્ટ બોક્સમાં મને તમારા રિવ્યૂ આપી શકો છો, અને પર્ટિક્યુલરલી મેન્શન કરી શકો છો કે સર કે આ ટોપિક પર મને ફરીથી તમે ઇન્ફોર્મ કરો, અથવા તો મને અમને એક્સપ્લેન કરો. ઓકે, થેન્ક યુ. જય હિન્દ.